आफ्टरनून विद्यार्थी मित्रों, सेंट जेवियर स्कूल आदिपुर गुजराती माध्यम ना ई क्लासेस में तमारु स्वागत छे। धोरण छ ई विषय कम्प्यूटर। कम्प्यूटर विषय नी अंदर आपणे प्रकरण त्रण शीखता हता, जेनु नाम छे वायरस। वायरस नी अंदर आपणे भाग एक शीखी गया छीए, जेनी अंदर वायरसनु पूरु नाम, वायरसनी लाक्षणिकताओ, सौ प्रथम कोणे बनाव्यु, कई रीते फैलाय छे एना विषे आपणे माहिती मेळवी। वायरसना मुख्य त्रण प्रकारोना नाम आपणे जाण्या बाद बूट वायरस विषे आपणे माहिती मेळवी हती। हवे आपणे आगळ माहिती मेळवीए। बीजो वायरस जेनु नाम छे मैक्रो वायरस। मैक्रो एटले कोई चोक्कस कार्य आपमेळे करवा माटे लखायेला कमांडोनो समूह। हवे आनी अंदर आपणे जोईए तो कोई एवुं कार्य, चोक्कस कार्य जे पोतानी जाते थाय तेवा कमांडोनो समूह एटले मैक्रो वायरस। मैक्रो वायरस मोटे भागे माइक्रोसॉफ्ट ऑफिसनी फाइलों साथे जावता होय छे। एटले के आपणने जे माइक्रोसॉफ्ट ऑफिसनी फाइलों जे मळे छे तेनी साथे मैक्रो वायरस पण आवता होय छे। वर्ड, एक्सेल, पावरपॉइंट वगैरे प्रोग्राम मैक्रोने समर्थन आपता होय, मैक्रो वायरस आवा प्रोग्रामनी फाइलों साथे जोड़ाई जाय छे। हवे आनी अंदर आपणे जोईए तो माइक्रोसॉफ्ट ऑफिसनी कई कई फाइलो प्रोग्राम, तो वर्ड, एक्सेल अने पावरपॉइंट तेनी फाइलो साथे जोड़ाईने आ वायरस आवतो होय छे। मैक्रो वायरस माहितीने नुकसान करता होता नथी, एटले के आ जे वायरस छे ए आपणा कम्प्यूटरनी अंदर रहेली माहितीने कोई पण प्रकारनुं नुकसान करता होता नथी, परंतु मोटा भागना मैक्रो वायरस फाइलमां आपमेळे फेरफार करी नाखे छे। फेरफार एटले अमुक विचित्र प्रकारना लखाण जे आपणे न जोया होय, पछी आपणे न लख्यू होय तेवुं एनी अंदर उमेराई जाय छे। तो अहींया आपणे जोईए तो शुं करे छे मैक्रो वायरस, तो पोताना वायरसनी अंदर ए शुं करे छे आपणी फाइलो जे छे एनी अंदर आपमेळे एनी जाते ज एमां फेरफार करी नाखे छे। जे कमांडो आपणे आप्या नथी તે કમાન્ડોનો અમલ પણ તેમાં થયેલો આપણને જોવા મળે છે, અને તેમાં વિચિત્ર લખાણ ઉમેરી દે છે। 1999ની સાલમાં આવેલો મેલિસા વાયરસ મેક્રો વાયરસનું ઉદાહરણ છે। હવે આની અંદર આપણે જોઈએ તો 1999ની સાલમાં આપણને મેલિસા નામનો વાયરસ જોવા મળ્યો હતો, જે मैक्रो वायरसनું ઉદાહરણ છે। તો આ હતું મેક્રો વાયરસ। એમાં શું થાય છે, તો કોઈ ચોક્કસ કાર્ય માટે તેને આપમેળે અમલમાં લેવા માટે લખાયેલા કમાન્ડોનો સમૂહ, જે માઇક્રોસોફ્ટ ઓફિસની ફાઇલો સાથે આવે છે, વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ વગેરેની સાથે, તે આપણા કમ્પ્યુટરની માહિતીને નુકસાન કરતા નથી પણ તેમાં અમુક પ્રકારના ફેરફારો કરી નાખે છે, અમુક વિચિત્ર પ્રકારનું લખાણ પણ ઉમેરી દે છે। મેલિસા વાયરસ જે છે એ મેક્રો વાયરસનું ઉદાહરણ છે, જે 1999ની અંદર આપણને જોવા મળ્યું હતું। હવે આપણે ત્રીજા વાયરસ વિશે માહિતી મેળવીએ, જેનું નામ છે ફાઇલ ઇન્ફેક્ટર્સ। આ પ્રકારના વાયરસ કમ્પ્યુટરમાં રહેલી .com તથા .exe પ્રકારની ફાઇલો સાથે જોડાઈ ફાઇલને કરપ્ટ અથવા તો બગાડી નાખે છે। વપરાશકર્તા જ્યારે આ ફાઇલનો ઉપયોગ કરે ત્યારે વાયરસ પોતાનું કામ
करे छे। अने फाइल जे हेतु माटे बनावामां आवेल होय ते कार्य करवा देतुं नथी। जान्युआरी 2006 जोवा मळे क्लीविक्स वायरस एक प्रकारनो फाइल इन्फेक्टर वायरस छे। हवे आपणे आमां थोड़ू समझीए। घणी बधी फाइलो एवी होय छे जे .com आपणे कोई माहिती मेळवीए छीए ત્યારે એની અંદર આપણે લખતા હોય છે www. પછી ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા .com। તો એવી જે ફાઇલો છે અથવા exe પ્રકારની ફાઇલો છે તેની સાથે જોડાઈ અને આપણી જે પણ ફાઇલો છે તેને બગાડી નાખે છે। વપરાશકર્તા એટલે કે જે વ્યક્તિ જ્યારે એ ફાઇલનો ઉપયોગ કરે એટલે કે ફાઇલને ખોલે ત્યારે વાયરસ પોતાનું કામ चालू करे छे अने फाइल ने शूँ खुलवा ज न दे अथवा तो तेमा आपणने काई देखातु नथी। एटले के आपणे जे फाइल ने जे कार्य माटे बनावी छे ते कार्य ने करवा देतु नथी। जान्युआरी 2006 अंदर आ वायरस जोवा मळ्यो हतो जेनुं नाम छे क्लीविक्स वायरस। क्लीविक्स वायरस एक प्रकारनो फाइल इन्फेक्टर એટલે ફાઇલને ઇફેક્ટ કરે તેવો વાયરસ છે। આ સિવાય અન્ય એવા પ્રોગ્રામો પણ છે જેને આપણે વાયરસ તરીકે ઓળખીએ છીએ, પરંતુ કમ્પ્યુટરના નિષ્ણાંતોના મતે તે વાયરસ તરીકે નહીં પરંતુ વોર્મ અને ટ્રોજન હોર્સ તરીકે ઓળખાય છે। હવે આપણે આ ત્રણ મુખ્ય પ્રકાર જોઈએ। સૌથી પહેલું હતું બૂટ વાયરસ, બીજું શું હતું એ આપણે યાદ કરવાનું છે મેક્રો વાયરસ, ત્રીજું શું છે તમને અહીંયા દેખાય છે ફાઇલ ઇન્ફેક્ટર। આ ત્રણ મુખ્ય વાયરસ છે। એના સિવાયના પણ કેટલાક પ્રોગ્રામો છે જેને આપણે વાયરસ તરીકે ઓળખીએ છીએ, પરંતુ નિષ્ણાંતો એવું કહે છે કે તે વાયરસ નહીં પણ વોર્મ અને ટ્રેજર હોર્સ છે। તેના વિશે આપણે માહિતી મેળવીએ। હવે આ છે વોર્મ વાયરસથી અલગ। વોર્મ વપરાશકર્તા દ્વારા ઉપયોગમાં લેવાતી ફાઇલોના સહારા વગર આપમેળે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોપી થઈ જાય છે। હવે આની અંદર આપણે સમજીએ તો શું કહેવા માગે છે કે વોર્મ જે છે એ વપરાશકર્તા ઉપયોગમાં લેતા હોય તેવી ફાઇલોના સહારા વગર। જ્યારે આપણે કોઈ ફાઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ કોપી કરવી હોય તો આપણે એ ફાઇલનો સહારો લેવો પડે છે, એ ફાઇલને ઉપયોગમાં લઈ અને પછી આપણે એની કોપી અને પેસ્ટ કરી શકીએ છીએ। પણ વોર્મ છે તેને વપરાશકર્તા દ્વારા ઉપયોગમાં લેવાતી ફાઇલનો સહારો લેવો પડતો નથી, તે સહારા વગર જ તેની એક જગ્યાએથી બીજી જગ્યાએ કોપી કરી આપે છે। વોર્મની સૌથી ખતરનાક બાબત એ છે કે વોર્મ પોતાની આપમેળે નકલ કરી લે છે, એક કરતાં વધારે નકલ તે પોતાની જાતે જ કરી લે છે। આ તેની સૌથી વધારે ખતરનાક બાબત છે। તે પોતાની હજારો અને લાખો નકલ બનાવી તમારા કમ્પ્યુટરને ખૂબ જ ધીમું પાડી દે છે। હવે આપણને ખબર છે કે આપણા કમ્પ્યુટરની અંદર જેટલી વધારે માહિતી આપણે ભરીએ છીએ એટલી જ કમ્પ્યુટરની સ્પીડ ધીરે ધીરે ઓછી થતી જાય છે, એની કાર્ય કરવાની ક્ષમતા ધીમી પડી જાય છે। હવે વોર્મ છે એ તમારી ફાઇલોની એક કરતાં વધારે, અહીંયા આપણને સંખ્યા આપી છે હજારો કે લાખો નકલ બનાવી શકે છે। તો આટલી બધી નકલો એ બનાવે તો આપણા કમ્પ્યુટરની અંદર માહિતી પણ ખૂબ વધારે ભરાઈ જાય છે, જેના લીધે આપણા કમ્પ્યુટરની સ્પીડ ખૂબ ઓછી થઈ જાય છે।
તો વોર્મ કઈ રીતે આપણી કમ્પ્યુટરને નુકસાન કરે છે તે આપણે જોઈએ તો સૌથી પહેલાં તો એ આપણી ફાઇલના સહારા વગર જ પોતે તેની એક જગ્યાએથી બીજી જગ્યાએ નકલ કરી શકે છે અને તે પોતાની નકલ આપમેળે જ કરી શકે છે જેના લીધે તે હજારો અને લાખો નકલ કરી આપણા કમ્પ્યુટરને ધીમું પાડી શકે છે. હવે છે ટ્રોજન હોર્સ. સામાન્ય વાયરસની જેમ ટ્રોજન હોર્સ વપરાશકર્તાની ફાઇલો પર ત્રાટકતા નથી, એટલે કે હુમલો કરતા નથી, પરંતુ વપરાશકર્તાના કમ્પ્યુટરમાં છવાઈને તે વપરાશકર્તાની ખાનગી માહિતીઓ બીજાને પહોંચાડી દે છે. વપરાશકર્તા જ્યારે પાસવર્ડ, ક્રેડિટ કાર્ડ નંબર, બેંક ડિટેલ વગેરે જેવી સંવેદનશીલ માહિતી પોતાના કમ્પ્યુટરમાં ટાઈપ કરે છે ત્યારે ટ્રોજન હોર્સ વપરાશકર્તાની જાણ બહાર આ માહિતી કમ્પ્યુટર હેકરને પહોંચાડી દે છે. હવે સૌથી ખતરનાક અથવા તો ડેન્જર કહી શકાય તેવો વાયરસ એટલે કે ટ્રોજન હોર્સ કઈ રીતે તે આપણે સાંભળ્યું, હવે આપણે એને સમજીએ. સામાન્ય વાયરસ હતું એ શું કરતા હતા, તો તમારા જે પણ ફાઇલો છે તેની ઉપર હુમલો કરતા હતા, એટલે કે કાં તો તમારી ફાઇલને બગાડી નાખે, કાં તો તેની અનેક કોપી કરતા, અથવા તો તમારા કમ્પ્યુટરને ચાલુ જ ન થવા દે, અથવા તો તમારી ફાઇલને ખુલવા ન દે, એ રીતે નુકસાન કરતું હતું. જ્યારે ટ્રોજન હોર્સ એવું કાંઈ જ કરતું નથી, પણ એ શું કરે છે તો કે તમારા કમ્પ્યુટરની અંદર એ છવાઈ જાય છે અને તમારી જે પણ ખાનગી માહિતી છે જે તમે બીજા સાથે શેર કરવા માગતા નથી તેવી ખાનગી માહિતીઓ બીજી વ્યક્તિ સુધી પહોંચાડી દે છે. જ્યારે તમે તમારા કમ્પ્યુટરની અંદર તમારી પર્સનલ ઇન્ફોર્મેશન જેમ કે તમારી બેંક ડિટેલ છે, આધાર કાર્ડ, ક્રેડિટ કાર્ડ, પાસવર્ડ વગેરે જેવું, પિન નંબર વગેરે જેવી માહિતી જ્યારે તમે તમારા કમ્પ્યુટરની અંદર ટાઈપ કરો છો ત્યારે તે માહિતી તે બીજી વ્યક્તિને પણ પહોંચાડી દે છે. આજકાલ આપણે સાંભળીએ છીએ કે હેકર્સ તમારી માહિતીને હેક કરીને તમારી અકાઉન્ટ ખાલી કરી નાખે છે, બરાબર ને? તો આ જે છે હેકર્સ જેનો ઉપયોગ કરે છે તે છે ટ્રોજન હોર્સ. તે ખૂબ જ ખતરનાક છે, તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ. તો આજે આપણે વાયરસના કેટલાક પ્રકાર શીખ્યા, બરાબર ને? કયા કયા શીખ્યા? માઇક્રોવાયરસ શીખ્યા, ફાઇલ ઇન્ફેક્ટર્સ, વોર્મ અને ટ્રોજન હોર્સ વિશે માહિતી મેળવી. આજે આપણે એ તો જાણ્યું કે વાયરસ કઈ કઈ રીતે તમારા કમ્પ્યુટરને નુકસાન કરે છે, કઈ રીતે આવે છે, દરેક બાબતો આપણે જાણી. હવે આપણે ભાગ 3ની અંદર તમે તમારા કમ્પ્યુટરને વાયરસથી કઈ રીતે બચાવી શકો છો તેના વિશે શીખીશું. ત્યાં સુધી થેન્ક યુ.